હેલો, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આપણે આ રસોડે અવનવી વાનગીઓ શીખતા હોઈએ છીએ અને આજે આપણા રસોડે ધવલ સુતારિયા બહુ જ સરસ વાનગી લઈને આવ્યા છે. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ધવલભાઈ? મજા. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. અને આજે અમારા દર્શકો માટે તમે કઈ વાનગી લઈને આવ્યા છો? અપમ અને સાંભાર. અરે વાહ, એટલે સરસ મજાના અપમ અને સાંભાર બનવાના છે. તો અપમ અને સાંભાર બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? સૌપ્રથમ ઘી જોઈશે, ડુંગળી, કેપ્સિકમ, ટામેટા, બટાકાનો મસાલો અને સાંભાર માટે સાંભાર મસાલો, દાળ. ઓકે, તો અપમ અને સાંભાર બનાવવાના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. આપણે સૌથી પહેલા અપમની પ્લેટને થોડી ગરમ કરવાની છે. અત્યારે આપણે વેજીટેબલ વાળા અપમ બનાવી રહ્યા છે અને મસાલાવાળા. ઓકે, અને પછી ખીરું એડ થાય. આ ખીરું કયું છે ને એમાં કયું શું શું વસ્તુ એડ કરી? ચોખાની કણકી અને અડદની દાળ અને 5 કલાક પલાળી રાખીને મિક્સરમાં કરી દેવાનું. અને એમાં મીઠું, સોડા, ટેસ્ટ પ્રમાણે તીખું ખાવું હોય તો મરચું પણ એડ થાય. તો અત્યારે જે આપણે અપમનું ખીરું લીધું છે એમાં કેટલા કણકી અને એનું જે પ્રપોર્શન છે એ કેટલું હોય છે? 200 ગ્રામ કણકી ને 50 ગ્રામ અડદની દાળ. ઓકે, હવે આની અંદર બટાકાનો મસાલો એડ કરવાનો. આ મસાલો કેવી રીતે બનાવ્યો છે? આ બટાકાને વઘારી દેવાના. એટલે આપણે જે મસાલા ઢોસામાં જે મસાલો બનાવતા હોઈએ છીએ. આને લગભગ કેટલી વાર લાગે છે? 2 મિનિટમાં ફેર પલટી મારવાનું. આપણે જે ઘી લગાવ્યું છે એના લીધે સરસ એટલે બંને બાજુ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાનું. તો અત્યારે આપણે મસાલાવાળા અપમ બનાવીએ છીએ. આના સિવાય કેવા આના સિવાય સાદા પણ બને, વેજ અપમ પણ બને, પછી એઝ યોર ચોઇસ. જે કંઈ પણ ઇન્ગ્રેડિયન્ટ નાખો, પનીરના પણ બને. એટલે આ સેમ ખીરું લેવાનું, એની અંદર તમારે જે પણ ઇન્ગ્રેડિયન્ટ એડ કરવો હોય બને. જો ખીરું તૈયાર હોય તો આ એકદમ ફટાફટ એને બનતા બિલકુલ વાર નથી લાગતી. અપમ રેડી. તો આપણે એક મસાલાવાળા અપમ બની ગયા છે. હવે શું કરીશું? હવે વેજીટેબલ અપમ બનાવીશું આપણે. એના માટે ચપટી ઘી અપમ પેનમાં લઈ લેવાનું. એટલે વ્યુઅર્સ માટે 2 પ્રકારના અપમ બની રહ્યા છે. જો કોઈને મસાલાવાળા અપમ ના ભાવતા હોય તો એ વેજીટેબલ અપમ પણ બનાવી શકે. એની અંદર સેમ ખીરું આવશે. હવે આની અંદર વેજીટેબલ એડ કરીશું આપણે. ઓનિયન્સ, કેપ્સિકમ, ટોમેટો. એટલે આમાં તમે જે પણ ગમતા હોય, કોર્ન છે, બીજું કંઈ પણ તમે એડ કરી શકો. તમારે ગમતા વાનગી એડ કરી શકો છો. આપણે આને ખીરામાં જ એડ કરી દઈએ, ઝીણું ઝીણું સમારી. તો પણ ચાલે. તો પણ ચાલે. એટલે આ જે આપણે ઉત્તપમ ખાતા હોય છે એના જેવો ટેસ્ટ આવશે. એના જેવો ટેસ્ટ આવશે.
હવે આને પલટી મારવાનું છે. સરસ ક્રિસ્પી થઈ ગયા છે નીચેથી. આપણે ગેસ્ટ આવવાનો હોય ને જો ખીરું ને એવું તૈયાર રાખ્યું હોય તો એકદમ ફટાફટ એકદમ ગરમ easy ગરમ તમે હા. સર્વ કરી શકો છો. અને આ કેચઅપ જોડે પણ ખવાય, ગ્રીન ચટણી જોડે પણ ખવાય, ચા જોડે પણ ઇવન ખવાય. એટલે સંભાર બનાવો, કોઈને ટાઈમ ના હોય ને ઇન્સ્ટન્ટ બનાવી દેવા હોય તો કોઈ પણ વસ્તુ સાથે હા. સર્વ કરી શકે. અપમ રેડી છે. તો ધવલભાઈ, 2 પ્રકારના અપમ તો બનીને તૈયાર છે, વેજીટેબલ અપમ ને મસાલા અપમ. હવે અપમને કોમ્પ્લિમેન્ટ કરે એવો સંભાર બનવાનો છે, તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ? એના માટે તેલ, ડુંગળી, ટામેટા, આદુ લસણ, લીલા મરચાં, હિંગ અને સાંભાર મસાલો, દાળ. ઓકે, તો આપણે સાંભારના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લીધા. હવે એને બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં શું કરીશું? 2-3 ચમચી તેલ નાખી દેવાનું. એક ચમચી રાઈ, ચપટી હિંગ. ધવલભાઈ, તમે જેવી રીતે અત્યારે અપમ બનાવ્યા અને અત્યારે સંભાર બનાવી રહ્યા છો, એટલે એ પરથી ખબર પડશે કે તમને કુકિંગનો બહુ જ શોખ છે, બહુ બરાબર? શોખ છે. તો તમારા ઘરમાં સૌથી વધારે તમે બનાવો એવું કઈ ભાવતી બધાને વસ્તુ કઈ છે? પનીર જાલ ફ્રાઈ. ઓકે, જે એક વખત આપણા ગુજરાતી રસોડુમાં એની રેસીપી બનેલી છે, તો એ પણ ઘણી સરસ બની હતી. હવે આમાં થોડી ડુંગળી એડ કરીશું. એક નાની ડુંગળી. હા જી, એક નાની ડુંગળી, એક ટામેટું, ધીમો બધા, 2-3 લીલા મરચાં, આદુ લસણ એના પછી આપણે એડ કરીશું. ઓકે, જેના લીધે એનો સ્વાદ બરાબર આવે. હા, ડુંગળીનો બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી કરવાની. હવે એમાં મસાલા એડ કરીશું આપણે. 2 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, હળદર, ચપટી ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે. એટલે સરસ સ્પાઇસી એવો સાંભાર બનશે, કારણ કે આપણે લીલા મરચાં પણ 3 નંગ લીધા છે ને મરચું પણ એવું લીધું છે, લાલ મરચું. સાંભારનો મસાલો રેડી છે. હવે આમાં દાળ એડ કરીશું આપણે. આપણે તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળ લીધી છે. હા, કેટલી દાળ લીધી છે અપ્રોક્સ? 200 ગ્રામ. ઓકે, અને આપણે એને બાફીને લીધી છે, તો બાફતી વખતે એની અંદર કઈ એડ કર્યું છે? પાણી અને મીઠું. ઓકે, આની કન્સિસ્ટન્સી જે છે, એટલે આપણે નોર્મલ જે ઇડલી અને ઢોસા જોડે સંભાર ખાઈએ છીએ એટલી જ રાખવાની છે કે થોડી થીક? થોડી થીક હોય તો આપણે વધારે મજા આવે. જ્યારે સાંભાર મસાલો, 2 ચમચી,
સંભાર રેડી છે હવે. ઓકે. અમને સાંભાર રેડી છે, હવે એને સર્વ કરીશું આપણે. સાંભારની ગાર્નિશિંગ કરીશું. રેડી. ધવલભાઈ, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાના અપ્પમ અને સંભાર શીખવ્યા, એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આગળ થેન્ક યુ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા વોટ્સએપ નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.